હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું દિવાળી માટે મિક્સ ફરસાણ એટલે કે ચવાણું. મિક્સ ફરસાણ ઘરે બનાવવું ખૂબ જ સરળ છે, બસ એમાં સમય થોડોક વધારે લાગે છે. ઘરે બનાવેલું મિક્સ ફરસાણ માર્કેટથી ખૂબ જ ટેસ્ટી અને ફ્રેશ હોય છે. માર્કેટથી જ્યારે પણ આપણે મિક્સ ફરસાણ ખરીદીને લાવીએ છીએ ત્યારે ઘણીવાર એ લોકો એમાં તેલ સારું યુઝ નથી કરતા, તો એનાથી આપણું ગળું ખરાબ થઈ શકે છે. પણ ઘરે તમે તમારી પસંદ મુજબના તેલમાં એને ફ્રાય કરી શકો છો. આ ફરસાણને તમે દિવાળી પર તો બનાવી જ શકો છો. એ સિવાય પણ આખા વર્ષ દરમિયાન જ્યારે પણ તમને ફરસાણ ખાવાનું મન થાય તો તમે એને બનાવીને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી દો અને જ્યારે મન થાય ત્યારે એને એન્જોય કરો. તમે આ ફરસાણને ટ્રાવેલિંગમાં પણ પોતાની સાથે લઈ જઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં આપણે 1.5 કપ જેટલો બેસન એડ કરી દઈશું. બેસનને મેં સારી રીતે ચાળી લીધો છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખશું. અડધી ચમચી જેટલું મીઠું નાખશું. 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરશું. 1 ચપટી જેટલી હળદર નાખશું. હવે એમાં 1.5 મોટી ચમચી જેટલું તેલ નાખશું મોણ માટે અને હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખીને સોફ્ટ લોટ બાંધી લઈશું અને આ જ લોટમાંથી આપણે સેવ અને તીખા ગાંઠિયા બંને બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતનો થોડોક સોફ્ટ લોટ મેં બાંધ્યો છે. એકદમ હાર્ડ લોટ નથી રાખવાનો અને તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે આ લોટને સંચામાં ભરી લઈશું. હવે મેં એક સેવનો સંચો લઈ લીધો છે અને સેવની એક જાળીને મેં ગ્રીસ કરીને અંદર નાખી દીધી છે. સંચો અને જાળી બંનેને મેં તેલથી ગ્રીસ કરી લીધું છે જેથી લોટ અમે ચોંટે નહીં. તો હવે બધો જ લોટ આપણે સંચામાં એડ કરી દઈશું અને મશીનને બંધ કરીને આપણે ગરમ તેલમાં સેવ બનાવી લઈશું. જ્યારે તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારે મશીનને આપણે આ રીતે ગોળ ફેરવતા રહીને એમાં સેવ પાડવાની છે. સેવ જ્યારે એક તરફથી ક્રિસ્પી થઈ જાય તો આપણે એને બીજી બાજુ પલટાવીને મીડિયમ ફ્લેમ પર એને બીજી બાજુથી પણ ક્રિસ્પી થવા દઈએ. સેવ ક્રિસ્પી થઈ ગઈ છે, કાઢી લઈશું. હવે આપણે ગાંઠિયા બનાવી લઈશું. તો મેં સેવની જાળી હટાવીને ગાંઠિયાની જાળી એમાં લગાવી દીધી છે અને એક જ લોટમાંથી બંને બની જાય છે. તો આને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દઈશું. ગાંઠિયા પણ એક તરફથી ક્રિસ્પી થઈ જાય તો એને પણ આપણે ફેરવીને બીજી બાજુથી ક્રિસ્પી થવા દઈશું મીડિયમ ફ્લેમ પર. ગાંઠિયા ક્રિસ્પી થઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈએ. હવે આપણે તીખી બુંદી બનાવશું. તો આ બાઉલમાં મેં 1/4 કપ જેટલો બેસન એડ કર્યો છે. 1/8 ટીસ્પૂન જેટલું મીઠું નાખશું. 1 ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર. 1 ચપટી જેટલો બેકિંગ સોડા નાખશું. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને પોરિંગ કન્સિસ્ટન્સીનો બેટર બનાવશું. બેસનને મેં પહેલેથી જ ચાળી લીધો છે જેથી એમાં કોઈ જાતનું ગાંઠ ના રહે. એકદમ વધારે ગાઢું કે એકદમ વધારે પતલું એવું ખીરું નહીં રાખીએ. તો ખીરાની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે આ રીતની મેં પોરિંગ કન્સિસ્ટન્સી રાખી છે બેટરની. તો હવે આપણે બુંદી બનાવી લઈશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે અને બુંદી બનાવવાનો મેં એક જારો લઈ લીધો છે જેમાં આપણે બેટરને આ રીતે નાખશું ખીરાને. તો ખૂબ જ સરસ ગોળ બુંદી નીચે પડશે. અને જારા વગર મીઠી બુંદી બનાવવાનો પણ મેં વિડીયો અપલોડ કરેલો છે, તમે ચાહો તો ચેનલ પર જઈને જોઈ શકો છો. તો આ બુંદીને આપણે હવે સ્લો ફ્લેમ ઉપર ક્રિસ્પી થવા દઈશું. બુંદીને આપણે વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા રહેવાનું છે, નહીં તો એક તરફથી બળી જશે, લાલ થઈ જશે. બુંદી ખૂબ જ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણે આને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ ગોળ બુંદી બની છે. હવે આપણે કઠોળને ફ્રાય કરીશું. તો 1/4 કપ જેટલા લીલા મગ અને 1/4 કપ જેટલા મઠ એ બંનેને મેં 10 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા અને 10 કલાક પછી પાણી નિતારીને મેં એને કોટનના કપડા ઉપર 3 કલાક માટે પંખા નીચે સૂકવી દીધા હતા. એને તડકામાં બિલકુલ નથી સુકાવવાનું, નહીં તો એ ફ્રાય કરતી વખતે ફૂલશે નહીં. તો આ રીતે આપણે એને ચમચાથી હલાવતા રહેવાનું છે અને આ રીતે ગળણીમાં જ આપણે એને ફ્રાય કરીશું જેથી એ બળી ના જાય. જો આપણે ડાયરેક્ટલી એને કઢાઈમાં ફ્રાય કરશું તો એ બળવા લાગશે, તો આપણે એને તરત કાઢી નહીં શકીએ. તો આ રીતે ગળણીમાં એને ફ્રાય કરવાનું છે. તમે જોઈ શકો છો મગ અને મઠ બંને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. આ રીતે તમે ચમચાથી ઉપર નીચે કરશો તો ક્રિસ્પી અવાજ આવશે
અને મીડિયમ ફ્લેમ પર જ મેં એને ફ્રાય થવા દીધા હતા. તો આપણે હવે આને એક બાઉલમાં ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું અને બાકીના બધા જ કઠોળ પણ આપણે આમાં જ કાઢવાના છે. સેમ એ જ રીતે આપણે હવે ચણાની દાળને ફ્રાય કરી લઈશું. 1/4 કપ જેટલી ચણાની દાળને પણ મેં 10 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી હતી અને પછી પાણી નિતારીને 3 કલાક પંખા નીચે કપડાં પર સૂકવી દીધી હતી. આને પણ આપણે સતત હલાવતા રહીને ક્રિસ્પી થવા દઈએ. તમે જોઈ શકો છો ચણાની દાળ પણ ખૂબ જ સરસ ફૂલી ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો આને પણ આપણે સેમ એ જ બાઉલમાં કાઢી લઈશું. સેમ એ જ રીતે ગળણીમાં આપણે પીળી મગની દાળ પણ ફ્રાય કરી લઈશું. અડધા કપ જેટલી પીળી મગની દાળને મેં 10 કલાક પહેલાં પાણીમાં પલાળીને એનું પાણી નિતારીને 3 કલાક પંખા નીચે સૂકવી લીધી હતી. આને પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ફ્રાય થવા દઈશું. મગની દાળ પણ ખૂબ જ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આને પણ સેમ એ જ બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે સૂકા વટાણાને ફ્રાય કરી લઈશું. 1/4 કપ જેટલા સૂકા લીલા વટાણાને મેં 10 કલાક પહેલાં પાણીમાં પલાળીને બધું પાણી નિતારીને 3 કલાક પંખા નીચે અને એ પછી અડધો કલાક તડકામાં સૂકવ્યા હતા. વટાણા એડ કર્યા પછી તરત જ એના પર ઢાંકણું ઢાંકી દેવાનું છે, કારણ કે વટાણા અંદર તેલમાં જઈને ફૂટે છે તો ગરમ તેલ ઉઠશે આપણા ઉપર. જ્યારે વટાણા ફૂટવાનો અવાજ થોડોક બંધ થઈ ગયો ત્યારે મેં ઢાંકણું અડધું ઢાંકી દીધું હતું અને આપણે ડાયરેક્ટલી જ વટાણાને આ રીતે કઢાઈમાં ફ્રાય કરવાના છે. તો આ ખૂબ જ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આને આપણે બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો એ બિલકુલ પણ સંકોચાયા નથી. માર્કેટ જેટલા જ ક્રિસ્પી થયા છે અને ફૂલ્યા પણ છે. જો તમે બિગિનર્સ હોય તો આ વટાણાવાળો સ્ટેપ તમે સ્કીપ કરી દો, કારણ કે આ થોડોક રિસ્કી પ્રોસેસ છે. હવે આપણે સેમ એ જ રીતે ગળણીમાં મકાઈનો ચેવડો ફ્રાય કરી લઈશું. 1 કપ જેટલો મેં ચેવડો લીધો છે. ચેવડો ફ્રાય થઈ ગયો છે અને કાઢી લઈશું. હવે આપણે સેમ એ જ રીતે 1 કપ જેટલા નાયલોનના પૌવાને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ તરત જ ફ્રાય થઈ ગયા છે. તો આને પણ કાઢી લઈશું. હવે આપણે સેમ એ જ રીતે 1/4 કપ જેટલા મેં સિંગદાણા લીધા છે, તેને પણ ફ્રાય કરીને કાઢી લેવાના છે. સિંગદાણા ફ્રાય થઈ ગયા છે, કાઢી લઈશું. હવે આપણે 1/4 કપ જેટલા મીઠા લીમડાના પાન છે એને પણ ફ્રાય કરીને કાઢી લેવાના છે. હવે આપણે સેમ એ જ રીતે ધીમા તાપે નારિયેળને ફ્રાય કરી લઈશું. નારિયેળ પણ લાઇટ બ્રાઉન થઈ ગયું છે, એને પણ કાઢી લઈશું. હવે આપણે 2 મોટી ચમચી જેટલી સૂકી દ્રાક્ષ મેં લીધી છે, એને પણ ફ્રાય કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે તરત જ મેં દ્રાક્ષને કાઢી લીધી છે અને આપણે જ્યાદા ફ્રાય નથી કરવાની. 4 નંગ લીલા મરચાંને મેં ઝીણા સમારી લીધા છે, એને પણ આપણે ફ્રાય કરીને કાઢી લઈશું. 3 મોટી ચમચી જેટલા મેં કાજુ લીધા છે, ટુકડા કાજુ, એને પણ ફ્રાય કરીને કાઢી લેવાના છે. કાજુને પણ કાઢી લઈશું. હવે તમે જોઈ શકો છો બધી ચીજ જે આપણે ફ્રાય કરી હતી અને હવે આપણે ક્રશ કરી લઈશું. ગાંઠિયા સીવ અને મકાઈના ચેવડાને જ આપણે ક્રશ કરશું. બૂંદીને આપણે ક્રશ નથી કરવાની, એટલે મેં એને સાઈડ પર જ કાઢી છે. તો હવે આપણે જે નાયલોનના પૌવા ફ્રાય કર્યા હતા એ આપણે આમાં એડ કરી દઈશું. મગ, મઠ, ચણાની દાળ, મગની દાળ અને વટાણા એ બધું પણ ફ્રાય કર્યું હતું, એ પણ આમાં એડ કરી દઈશું. સિંગદાણા, કાજુ, લીલા મરચાં, લીમડાના પાન, નાળિયેર એ બધું પણ એડ કરી દઈશું. અને હવે બધું જ આપણે સારી રીતે હાથથી જ મિક્સ કરી લેવાનું છે. અને આ બધી જ વસ્તુમાં તેલ છે, એટલે હું લાસ્ટમાં એમાં વઘાર એડ નથી કરતી, કારણ કે તેલ છે એટલે બધો જ મસાલો સરસ કોટ થઈ જશે. તો આમાં 1.5 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરું છું. 4 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરું છું. 1 ચમચી જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલનો પાવડર, બંનેને મેં મિક્સ કર્યો હતો એ એડ કર્યો છે. અને 1 ચમચી હળદર એડ કરશું. હવે બધું જ આપણે હાથથી જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હું પહેલાં આ ટિશ્યુ પેપર હટાવી લઉં છું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું.
અને વચ્ચે વચ્ચે જો તમને કંઈક મોટું લાગે ગાંઠિયા કેવું તો તમારે તોડતા રહેવાનું છે. આ મિક્સ ફરસાણ તમે એકવાર ઘરે બનાવીને ખાશો તો બીજી વાર તમે ક્યારેય માર્કેટથી નહીં ખરીદો, એટલું ટેસ્ટી લાગશે. અને એકવાર તમારે એને આ સ્ટેજ ઉપર ચાખી લેવાનું છે. જો મીઠું કે મરચું કંઈ ઓછું લાગે તો તમે આ સ્ટેજ ઉપર એડ કરી શકો છો. તો આપણું મિક્સ ફરસાણ તૈયાર છે અને હું સર્વ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું મિક્સ ફરસાણ રેડી છે. આ દિવાળી પર તમે ચોક્કસથી આ ફરસાણ ઘરે બનાવો અને વગર દિવાળીએ પણ આખા વર્ષ દરમિયાન તમે આને બનાવીને ખાઈ શકો છો. તમે આને એરટાઇટ કન્ટેનરમાં પૂરા 1 મહિના સુધી રાખી શકો છો. એ બિલકુલ ખરાબ નહીં થાય. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.